તે રેડોક્સ પ્રક્રિયાઓનો અભ્યાસ છે તે કરી રહ્યા છે અને એમની અંદર આપણે જે આગળ જોયું છે તે મુજબ કે આપણી જે રેડોક્સ પ્રક્રિયાઓ છે તે રેડોક્સ પ્રક્રિયાની અંદર આપણે ઓક્સિડેશન રિડક્શન કોને કહેવાય તે વિશેની ચર્ચા કરી ત્યારબાદ આપણે સ્પર્ધાત્મક ઇલેક્ટ્રોન વિનિમય પ્રક્રિયાઓ તેને આધારે આપણે કીધું કે ધાતુની સક્રિયતા શ્રેણી જે છે તે આપણે નક્કી કરી શકીએ એ પણ આપણે જોયું ત્યારબાદ આજે આપણે ખૂબ જ અગત્યનો જે આપણો કન્સેપ્ટ છે તેની વાત કરવાની છે તે આપણો કન્સેપ્ટ એટલે કે ઓક્સિડેશન આંક આ ઓક્સિડેશન આંક વિશેનો જે અભ્યાસ છે તે અહીંયા છે તે આપણે કરવાનો છે તો આ મુજબ જેને આપણે ઓક્સિડેશન આંક અથવા તો ઓક્સિડેશન અવસ્થા તરીકે પણ આપણે ઓળખીએ છીએ સામાન્ય રીતે ઓક્સિડેશન આંક જે છે તે જેતે સંયોજનમાં રહેલા જેતે તત્વનો ઓક્સિડેશન અવસ્થા જે છે તે દર્શાવે છે આપણે જોયા કે ભાઈ ઓક્સિડેશન કે રિડક્શન થાય એટલે કે જે આપણી રેડોક્સ પ્રક્રિયાઓ થઈ રહી છે તે રેડોક્સ પ્રક્રિયાઓની અંદર આપણે કીધું તે મુજબ કે ઇલેક્ટ્રોનનો વિનિમય થાય છે અને તે વિનિમયમાં આપણે ખબર છે કે ઋણ વીજભારથી ધન વીજભાર તરફ ઇલેક્ટ્રોનનો વિનિમય થતો હોય છે અને તેમાં આપણે કીધું કે સામાન્ય રીતે ઇલેક્ટ્રોનનો જે વિનિમય થાય છે ઋણ વીજભાર તરફ સહસંયોજક બંધ જે હોય છે તે સહસંયોજક બંધના જે ઇલેક્ટ્રોન યુગ્મો છે તે ખરેખર કોના હોય છે તો કે વિદ્યુત ઋણ તત્વ છે તેમના હોય છે આ કન્સેપ્ટ બેઝ ઉપર કોઈ પણ સંયોજન કે આયન હોય કે પછી મુક્ત પરમાણુ કે તટસ્થ અણુ હોય તેની અંદર આપણે એમનો ઓક્સિડેશન આંક નક્કી કરવો તે ખૂબ જ આવશ્યક અથવા તો અગત્યની બાબત છે તો એ આપણે ઓક્સિડેશન આંક જે છે તે આપણે કઈ રીતનો નક્કી કરી શકીએ એના માટેના જે જુદા જુદા નિયમો છે તે જુદા જુદા નિયમો છે તેમનો અહીંયા આપણે અભ્યાસ છે તે કરવાનો છે કે ભાઈ ઓક્સિડેશન આંક જો આપણે નક્કી કરવો હોય તો તે ઓક્સિડેશન આંક નક્કી કરવા માટેના જે કયા નિયમો છે તેની અહીંયા આપણે વાત કરવાની છે તો અહીંયા આપણે સ્ટાર્ટ કરીએ ફર્સ્ટ રૂલ્સ ની અંદર તો પહેલા નિયમની અંદર આપણે એવું કહીએ તો કે જો આપણો મુક્ત પરમાણુ હોય અથવા તો આપણે કહીએ કે બિન સંયોજિત પરમાણુ અથવા તો મુક્ત પરમાણુ કે તત્વ હોય તો એમનો ઓક્સિડેશન આંક હંમેશા આપણે કેવો કન્સિડર કરીએ છીએ શૂન્ય કરીએ છીએ બરોબર એટલે કે તે કોઈ પણ સંયોજન સાથે જોડાયેલો ન હોય બંધ સ્વરૂપે અસ્તિત્વ ધરાવતો ન હોય તે જ્યારે મુક્ત સંયોજન હોય પરમાણુ હોય કે અણુ હોય કોઈ પણ હોય પણ જે ત્યારે બિન સંયોજિત હોય અથવા તો મુક્ત સ્થિતિમાં હોય ત્યારે એમનો ઓક્સિડેશન આંક જે છે તે આપણે કેવો ગણીએ છીએ તો કે એમનો ઓક્સિડેશન આંક અથવા તો ઓક્સિડેશન અવસ્થા પણ આપણે કહી શકીએ છીએ તે કેવી આપણે લઈએ છીએ તો કે તે આપણે શૂન્ય લઈએ છીએ બરોબર એને આપણે કેવી લઈએ છીએ તો કે શૂન્ય એટલે કે આપણે કીધું દાખલા તરીકે H2 Cl2 O2 N2 માત્ર સોડિયમ હોય પછી કાર્બન છે ફોસ્ફરસ છે તે P4 અસ્તિત્વ ધરાવે છે P4 સ્વરૂપે સલ્ફર છે તે આપણો S8 સ્વરૂપે અસ્તિત્વ ધરાવે છે તો આ બધા સંયોજનો છે તે મુક્ત સ્થિતિમાં છે એ કોઈ સંયોજન નથી અહીંયા ભલે તે અણુ રહે બરાબર અહીંયા તે અણુ સ્વરૂપે છે છતાં પણ આમ જોવા જઈએ તો તે કેવા છે કોઈ પ્રકારનું સંયોજન બનાવેલું નથી એટલે આ બધાની અંદર આ દરેક અહીંયા હાઇડ્રોજનનો અહીંયા ક્લોરીનનો અહીંયા ઓક્સિજનનો નાઇટ્રોજનનો સોડિયમનો કાર્બનનો ફોસ્ફરસનો સલ્ફરનો આ બધાનો ઓક્સિડેશન આંક આપણે કેવો કન્સિડર કરશું તો કે શૂન્ય કન્સિડર કરીએ છીએ એટલે આપણે એવું કહી શકીએ કે કોઈ પણ બિન સંયોજિત કે મુક્ત અવસ્થામાં રહેલું જે સંયોજન પરમાણુ કે અણુ છે તેનો ઓક્સિડેશન આંક હંમેશા આપણે કેવો લઈએ છીએ
તો કે એમનો ઓક્સિડેશન આંક હંમેશા આપણે શૂન્ય જે છે તે શૂન્ય લઈએ છીએ. બરાબર, એમનો ઓક્સિડેશન આંક હંમેશા આપણે કેવો કન્સિડર કરીએ છીએ, તો કે વી હેવ ટુ કન્સિડર ઇટ ઝીરો. આ પહેલી વસ્તુ છે. બરાબર છે. ધેન આફ્ટર સેકન્ડ તો બીજી વસ્તુની જો આપણે વાત કરીએ તો એમાં આપણે એક પરમાણ્વીય આયન એટલે કે જેના સંયોજન CO2 માઇનસ CO3 માઇનસ જો આણ્વીય આયનની આપણે વાત નથી કરતા, પણ માત્ર કોઈ આણ્વીય ને બદલે પરમાણ્વીય આયન, એક પરમાણ્વીય આયન છે એમના પરનો જે વીજભાર છે તે વીજભાર જ એમનો શું બને છે, તો કે ઓક્સિડેશન આંક એટલે કે ઓક્સિડેશન સ્ટેટ જે છે તે આપણને જોવા મળશે. એક આણ્વીય પરમાણુ છે, પરમાણ્વીય એક પરમાણ્વીય જે આયન છે તેના ઉપરનો જે વીજભાર છે તે વીજભાર જ એમનો શું બનશે, તો કે ઓક્સિડેશન આંક. દાખલા તરીકે હું લો Na+, તો Na+ છે તેનો પ્લસ વન વીજભાર એટલે એનો ઓક્સિડેશન આંક પ્લસ વન થશે. હું લઈ લઉં Cl-, તો એના ઉપર માઇનસ વન છે એટલે એનો ઓક્સિડેશન આંક માઇનસ વન થશે. ત્યાર પછી આપણે કીધું કે Na+ Cl-, ધારો કે હું S-2 લઈશ તો આવા સંજોગોમાં એમનો માઇનસ ટુ ઓક્સિડેશન આંક થશે. ધારો કે હું Mg+2 લઈશ તો આ બધા આપણે એક પરમાણ્વીય આયનો છે, અને આવા એક પરમાણ્વીય આયનો છે એની અંદર સુધી આપણે અહીંયા શું લઈએ છીએ, તો કે પ્લસ ટુ. એટલે એના ઉપરનો જે વીજભાર છે, પ્લસ વીજભાર હોય તો પ્લસ, માઇનસ હોય તો માઇનસ. એક વસ્તુ હું તમને ક્લિયરલી કહી દઉં કે ઓક્સિડેશન આંક ધન પણ હોય, ઋણ પણ હોય, શૂન્ય પણ હોય અને ફ્રેક્શનલ વેલ્યુ એટલે કે અર્ધ પૂર્ણાંક પણ હોઈ શકે છે. પૂર્ણાંક મૂલ્ય પણ હોય અને અર્ધ પૂર્ણાંક મૂલ્ય પણ આપણને જોવા મળતું હોય છે. બરાબર છે. પૂર્ણાંક મૂલ્ય પણ હશે અને અર્ધ પૂર્ણાંક મૂલ્ય પણ આપણને જોવા મળે છે. તો સામાન્ય રીતે આપણે કહીએ કે એક પરમાણ્વીય આયન છે તેના ઉપરનો વીજભાર છે તે જ એનો શું બનશે, ઓક્સિડેશન. ત્યાર પછી આપણે મહત્વની બધી જ જે આલ્કલી ધાતુ છે, બધી જ એટલે હું લખી દઉં લીટરલી, તો કહ્યું લિથિયમ, સોડિયમ, પોટેશિયમ, રુબિડિયમ, સીઝિયમ, આ બધી જ આલ્કલી ધાતુમાં એમના સંયોજનમાં એમનો ઓક્સિડેશન આંક હંમેશા આપણે કેટલો લઈએ છીએ, તો કે પ્લસ વન લેવાનો છે. બરોબર છે. એમાં આપણે લેશું એનો પ્લસ વન ઓક્સિડેશન. બધી જ જે આપણી આલ્કલાઇન અર્થી ધાતુ છે, બધી જ જે આપણી આલ્કલાઇન અર્થી ધાતુ છે તે આલ્કલાઇન અર્થી ધાતુ એટલે કે કોઈ પણ સંયોજનમાં આ જ્યારે ધાતુઓ રહેલી હોય ત્યારે તેમનો ઓક્સિડેશન આંક આપણે કેટલો કન્સિડર કરીએ છીએ, તો કે એમનો ઓક્સિડેશન આંક છે તે આપણે પ્લસ ટુ જે છે તે પ્લસ ટુ છે તે કન્સિડર કરતા હોઈએ છીએ. બરાબર. એમનો ઓક્સિડેશન આંક આપણે પ્લસ ટુ છે એ ધ્યાનમાં લઈએ છીએ. અને જે આપણું એલ્યુમિનિયમ છે તે એલ્યુમિનિયમનું કોઈ પણ સંયોજનમાં ઓક્સિડેશન આંક આપણે કેટલો લઈએ છીએ, તો કે પ્લસ ત્રણ લઈએ છીએ. બરાબર. એમનો આપણે કેટલો લઈશું, તો કે પ્લસ ત્રણ. તો અહીંયા બીજા વૃક્ષની અંદર આપણે બે ત્રણ વસ્તુ જોયું. ખાસ આપણે જોયું કે બધી જ જે તે આયનો છે તે એક પરમાણ્વીય આયન છે, તેમના ઉપરનો જે વીજભાર છે તે વીજભાર જ એમનો શું બને છે, તો કે તે વીજભાર જ એમનો છે તે ઓક્સિડેશન આંક અથવા તો અવસ્થા છે તે બની જાય છે. એના ઉપરથી આપણે બીજું એક મહત્વનું કીધું કે કોઈ પણ સંયોજનમાં જ્યારે આલ્કલી ધાતુ રહેલી હોય
ત્યારે તે સંયોજનની અંદર રહેલી જે આલ્કલી ધાતુ છે તે આલ્કલી ધાતુનો ઓક્સિડેશન આ કમ્બેશા પ્લસ 1 હોય છે અને જે તે સંયોજનમાં જો આલ્કલાઇન અર્થ ધાતુ તત્વ રહેલું હોય તો આલ્કલાઇન ધાતુ તત્વનો હંમેશા ઓક્સિડેશન આંક છે તે પ્લસ 2 ગણ્યા છે અને કોઈ પણ સંયોજનમાં જો એલ્યુમિનિયમ હોય તો તે એલ્યુમિનિયમ છે તેમનો ઓક્સિડેશન આંક છે તે આપણે કેવો કન્સિડર કરીએ છીએ તેમનો ઓક્સિડેશન આંક છે તે આપણે પ્લસ 3 બરાબર આપણે કેવો ગણીએ છીએ તો કે પ્લસ 3 છે તે આપણે ગણીએ છીએ તો આ આપણે વાત કરીએ આપણે દરેક સ્ટેપની અંદર એના જુદા જુદા ઓક્સિડેશન આંક છે તેની બીજા નિયમની અંદર છે હવે આપણે જે થર્ડ રૂલ્સ પર જવાનું છે તો એની અંદર આપણે જોઈએ છીએ તેમાં આપણે અગત્યની વસ્તુ છે તે ઓક્સિજન માટેની વાત કરવાની છે તો જે આપણા સામાન્ય ઓક્સાઇડ સંયોજનો છે તે સામાન્ય આપણા ઓક્સાઇડ સંયોજનો છે તે સામાન્ય ઓક્સાઇડ સંયોજનોમાં ઓક્સિજનનો ઓક્સિડેશન સ્ટેટ માઇનસ 2 O2 સ્વરૂપે અસ્તિત્વમાં હોય ત્યારે તો આપણે જોઈ ગયા કે એનો 0 જ હશે ઓક્સિજન સામાન્ય એના ઓક્સાઇડ ધારો કે MgO છે CaO છે H2O છે તો આવા બધા સામાન્ય એનર્જી ઓક્સાઇડ છે તે આ બધી વસ્તુ થોડી થોડી આપણે પ્રેક્ટિસ કરશું એટલે તમને ખ્યાલ આવી જશે કે એક્ચ્યુઅલી આની અંદર શું કરવાનું હોય અથવા તો આપણે એનો ઓક્સિડેશન આંક છે તે કઈ રીતે શોધી શકીએ આ બધી વસ્તુ તમે ધીરે ધીરે સમજાતી જશે પણ અત્યારે આપણે બરાબર રૂલ્સ છે તે સમજી લઈએ પછી એ રૂલ્સને જ્યારે આપણે એપ્લાય કરશું ગણતરી માટે અથવા તો ઓક્સિડેશન આંક શોધવા માટે ત્યારે આ વસ્તુને આપણે ધ્યાનમાં લઈ લઈશું તો અહીંયા આપણે કહી શકીએ કે જે જુદા જુદા ઓક્સાઇડ સંયોજનો છે દરેક ઓક્સાઇડ સામાન્ય ઓક્સાઇડ સંયોજનમાં ઓક્સિજનનો ઓક્સિડેશન આંક માઇનસ 2 છે પણ જ્યારે ઓક્સિજન છે તે મુક્ત સ્વરૂપમાં હોય ત્યારે તો આપણે આગળ ભણ્યા છીએ કે એનો ઓક્સિડેશન આંક છે તે આપણે કેવો લઈએ છીએ તો કે 0 લઈએ છીએ બરાબર એમનો ઓક્સિડેશન આંક છે તે આપણે કેવો લઈએ છીએ તો કે 0 લઈએ છીએ ત્યાર પછી આપણે ખાસ વાત કરવાની છે જ્યારે ઓક્સિજન પેરોક્સાઇડ સ્વરૂપે હોય તો પેરોક્સાઇડ સંયોજનમાં ઓક્સિજનનો ઓક્સિડેશન આંક માઇનસ 1 છે દાખલા તરીકે હું કહું NaO બરાબર છે NaO તો NaO છે ધારો કે હું અહીંયા લઉં છું Na2O2 તો Na2O2 માં આપણે કીધું કે આલ્કલી ધાતુમાં તો આપણે હંમેશા શું કરીએ છીએ તો કે પેરોક્સાઇડ એટલે શું પહેલાથી આપણે સમજી લઈએ તો જો આ પ્રકારની લિંકેજ હોય ઓક્સિજન ઓક્સિજન વચ્ચે સિંગલ બોન્ડ હોય બરાબર ઓક્સિજન ઓક્સિજન વચ્ચે જ્યારે સિંગલ બોન્ડ છે આ પ્રકારના જે સંયોજન છે તેને પેરોક્સાઇડ સંયોજન હવે અહીંયા આપણું ગમે તે જોડાયેલું હોય એચ પણ જોડાયેલો હોય સોડિયમ પણ જોડાયેલો હોય કોઈ પણ હોય એટલે Na2O2 H2O2 K2O2 ત્યાર પછી BaO2 આ બધા સંયોજનો છે તે બધા સંયોજનોની અંદર પેરોક્સાઇડ લિંકેજ આવેલી છે Na2O2 માં આ બે ઓક્સિજન ને અહીંયા સોડિયમ સોડિયમ જોડાયેલું છે અહીંયા આપણો હાઇડ્રોજન હાઇડ્રોજન જોડાયેલું છે અહીંયા આપણો પોટેશિયમ પોટેશિયમ જોડાયેલો છે અહીંયા Ba છે એટલે કોમનલી આ રીતનું થશે ઓક્સિજન ઓક્સિજન બરાબર છે તો અહીંયા આપણે આ વસ્તુ સ્પષ્ટ કહી શકીએ કે ભાઈ પેરોક્સાઇડ સંયોજનો છે આપણે ભણીશું એટલે બધું ખ્યાલ આવી જશે ધીમે ધીમે પણ અત્યારે આપણે બધું યાદ રાખવા જેવી વસ્તુ છે કે પેરોક્સાઇડ સંયોજનોની અંદર ઓક્સિજનનો ઓક્સિડેશન આંક કેવો આપણે લઈએ છીએ તો કે માઇનસ 1 છે ત્રીજી એક કેટેગરી આવે છે તે એટલે કે સુપર ઓક્સાઇડ તો આપણા જે સુપર ઓક્સાઇડ સંયોજનો છે તે સુપર ઓક્સાઇડ સંયોજનોમાં ઓક્સિજનનો ઓક્સિડેશન આંક આપણે કેવો લઈએ છીએ
તો કે માઇનસ વન બાય ટુ. સુપર ઓક્સાઇડ સંયોજનોમાં આપણે ઓક્સિજનનો ઓક્સિડેશન આંક કેટલો લઈએ છીએ? તો કે માઇનસ વન બાય ટુ જે છે તે માઇનસ વન બાય ટુ લઈએ છીએ. હવે તે આપણું જે અહીંયા માઇનસ વન બાય ટુ સુપર ઓક્સાઇડની અંદર જોવા મળે છે તે માઇનસ વન બાય ટુ ની અંદર કઈ રીતનું, તો આપણે એ આપણે જોઈએ. એના ઉદાહરણમાં છે જે આપણે લઈશું K2O Na2O, આ બધા છે તે આપણે શું છે? તો કે સુપર ઓક્સાઇડ છે, બરોબર? કે જેની અંદર છે તે આપણને શું મળે છે? તો કે માઇનસ વન બાય ટુ જે છે તે આપણને ઓક્સિડેશન સ્ટેટ એની જે છે તે જોવા મળશે. તો આ રીતનું આપણે, સોરી, અહીંયા આપણે જોઈ લઈશું KO2 NaO2 આ પ્રકાર તો સ્પષ્ટ ને, KO2 NaO2. તો આ બધા પ્રકારના જે સંયોજનો છે તેની અંદર છે તે આપણને ઓક્સિજનનો ઓક્સિડેશન આંક માઇનસ વન બાય ટુ જોવા મળે છે. જ્યારે ઓક્સિજન ફ્લોરિન સાથે જોડાયેલું હોય, કદાચ તમે જાણો છો કે જ્યારે કોઈ પણ બે તત્વ સંયોજાયેલા હોય છે તેમાં જે વધારે વિદ્યુત ઋણ તત્વ હોય તેનો આપણે હંમેશા માઇનસ ઓક્સિડેશન અવસ્થા હોય, અને જે ઓછો વિદ્યુત ઋણ તત્વ છે તેની ઓક્સિડેશન અવસ્થા આપણે પ્લસ લઈએ છીએ. આ વસ્તુ આપણે થોડું સ્ટાર કરીને નોટ કરી લેશું કે જ્યારે કોઈ તત્વો સંયોજાયેલા હોય ત્યારે હંમેશા જે વધારે વિદ્યુત ઋણ તત્વ છે તે વધારે વિદ્યુત ઋણ તત્વનો ઓક્સિડેશન આંક આપણે ઋણ લઈએ છીએ, અને વધારે વિદ્યુત ધન તત્વ જે છે તે વધારે વિદ્યુત ધન તત્વ છે તે વધારે વિદ્યુત ધન તત્વનો ઓક્સિડેશન આંક આપણે હંમેશા પ્લસ લઈએ છીએ. હવે ઓક્સિજનના ફ્લોરિન સાથેના સંયોજન છે, ધારો કે OF2 છે. તો તમે જાણો ઓક્સિજન અને ફ્લોરિનમાં ઓક્સિજન કેવો છે, સોરી, ફ્લોરિન આવર્ત કોષ્ટકનો સૌથી વિદ્યુત ઋણ તત્વ છે, બીજા નંબર ઉપર ઓક્સિજન આપણો આવે છે. તો આ સંજોગોમાં આપણે અહીંયા એવું કહી શકીએ કે આમની અંદર OF2 છે તે OF2 ની અંદર શું જોવા મળે છે? તો કે ફ્લોરિન છે તે વધારે વિદ્યુત ઋણ છે, એટલે એનો ઋણ હોય છે, આનો ધન નહીં. તો એવા સંજોગોમાં એમાં એનો ઓક્સિડેશન આ ઓક્સિજનનો કેવો મળશે આપણને? પ્લસ ટુ છે તે પ્લસ ટુ જોવા મળે છે. એવી જ રીતે જો આપણે O2F2 લઈએ તો O2F2 ની અંદર જે આપણો ઓક્સિજન છે તેનો ઓક્સિડેશન આંક આપણને કેટલો મળે છે? પ્લસ વન મળે છે. તો અહીંયા હવે આપણે જોઈ શકીએ કે ઓક્સિજન જે ઓક્સાઇડ સંયોજનો ઓક્સિજનનો કેટલી બધી શક્યતાઓ છે. જો O2 આપણો પહેલી વસ્તુ મુક્ત સ્વરૂપે હોય તો આપણે કીધું કે એમનો આપણે કેટલો લઈએ છીએ? જો ઓક્સિજન આપણો મુક્ત સ્વરૂપે હોય તો એમનો ઓક્સિડેશન આંક આપણે શૂન્ય લઈએ છીએ. ઓક્સિજનના જે સામાન્ય આપણા ઓક્સાઇડ સંયોજનો છે તે સામાન્ય ઓક્સાઇડ સંયોજનોમાં મોટા ભાગે ઓક્સિજનનો ઓક્સિડેશન આંક આપણે માઇનસ ટુ લઈએ છીએ, બરાબર? આપણે માઇનસ ટુ લઈએ છીએ. આ બીજી વસ્તુ છે. થર્ડ થિંગની અંદર આપણે જોવાનું છે કે જે આપણા, જો ઓક્સિજનની અંદર આ પ્રકારની પેરોક્સાઇડ લિંકેજ હોય તો પેરોક્સાઇડ સંયોજનોમાં ઓક્સિજનનો ઓક્સિડેશન આંક આપણે કેવો લઈએ છીએ? તો કે માઇનસ વન લઈએ છીએ. જો ઓક્સિજન સુપર ઓક્સાઇડ સ્વરૂપે હોય તો સુપર ઓક્સાઇડ સંયોજનોમાં ઓક્સિજનનો ઓક્સિડેશન આંક છે તે માઇનસ વન બાય ટુ હોય છે. અહીંયા બધા ઉદાહરણો મેં દર્શાવ્યા છે, પણ આમાં આપણે શોધીશું એનો ઓક્સિડેશન આંક, એટલે તમને ખ્યાલ આવી જશે જ્યારે આપણે પ્રેક્ટિસ કરશું ત્યારે. અને જો ઓક્સિજન ફ્લોરિન સાથે સંયોજન બનાવતો હોય તો એવા કિસ્સામાં ઓક્સિજનની વિદ્યુત ઋણતા ફ્લોરિન કરતાં ઓછી હોવાને લીધે તે પ્લસ ઓક્સિડેશન આંક ધરાવે છે, અને તે પ્લસ ઓક્સિડેશન આંકની અંદર OF2માં ઓક્સિજનનો પ્લસ ટુ થશે, અને O2F2માં ઓક્સિજનનો કેટલો થશે? તો કે પ્લસ વન ઓક્સિડેશન આંક છે તે આપણને જોવા મળશે. એટલે કે ઓક્સિજન ખૂબ જ વેરાયટી ધરાવે છે, એટલે એમના સંયોજનોમાં એમનો ઓક્સિડેશન આંક છે તે ખૂબ જ જુદો જુદો છે તે આપણને જોવા મળે છે. તો આ આપણે વાત કરી હતી, એટલે કે
ઓક્સાઇડ સંયોજનોની વાત કરી છે. ત્યાર પછી આપણે ફોર્થ રોસ તરફ આગળ વધવાનું છે. તો એ ફોર્થ રોસની અંદર આપણે જે જોવાનું છે એની અંદર આપણે જોશું કે હાઇડ્રોજન. તો પહેલા જ આપણે જોયું કે હાઇડ્રોજન જ્યારે મુક્ત સ્વરૂપે હોય ત્યારે તેનો ઓક્સિડેશન આંક આપણે શૂન્ય લઈએ છીએ. બાકીના જે સંયોજનો છે મોટા ભાગે જ્યારે હાઇડ્રોજન અધાતુ તત્વ સાથે હોય ત્યારે એમની અંદર હાઇડ્રોજનનો ઓક્સિડેશન આંક આપણે પ્લસ વન લઈએ છીએ, H પ્લસ. દાખલા તરીકે H2O, H2S, NH3, આવા જે બધા સંયોજનો છે કે જેમાં આપણો હાઇડ્રોજન છે તે એવા સ્વરૂપે છે અધાતુ તત્વો સાથે છે, એટલે કે હાઇડ્રોનિયમ આયન સ્વરૂપે છે, એટલે કે H પ્લસ સ્વરૂપે છે, ત્યારે હાઇડ્રોજનનો ઓક્સિડેશન આંક આપણે કેટલો લઈશું? તો કે પ્લસ વન જે છે તે પ્લસ વન છે તે ધ્યાનમાં લેવાનું રહે છે. પરંતુ જો આપણે હાઇડ્રાઇડ જ્યારે આપણે ધાતુ સાથે હોય, ધાત્રીય હોય, તો એવા સંજોગોમાં ધાતુ છે તે હાઇડ્રોજનના સરખામણીમાં વધારે વિદ્યુત ધન હોય છે. જે આપણી ધાતુઓ છે તે ધાતુઓ હાઇડ્રોજનના સંદર્ભમાં કેવી હોય છે? તો કે વધારે વિદ્યુત ધન હોય છે. એટલા માટે આવા જે ધાત્રીય હાઇડ્રાઇડ સંયોજનો છે તે ધાત્રીય હાઇડ્રાઇડ સંયોજનોમાં હાઇડ્રોજનનો ઓક્સિડેશન આ છે તે આપણે કેવો લઈએ છીએ? તો કે માઇનસ વન લઈએ છીએ. બરોબર, કેવો લેશું આપણે? તો કે આવા સંજોગોમાં હાઇડ્રોજનનો ઓક્સિડેશન આંક આપણે માઇનસ વન લઈએ છીએ. દાખલા તરીકે આપણે કીધું કે NaH, BH2, તો આવા જે બધી ધાત્રીય છે તે સંયોજનોમાં ઓક્સિજનનો હાઇડ્રોજનનો ઓક્સિડેશન આંક માઇનસ વન. એટલે અહીંયા હાઇડ્રોજન માટે ત્રણ શક્યતાઓ હતી. જો હાઇડ્રોજન આપણો મુક્ત સ્થિતિમાં હશે તો એનો ઓક્સિડેશન આંક આપણે કીધું તે મુજબ શૂન્ય આપણે ગણી લીધેલો છે. જો હાઇડ્રોજન આપણો હાઇડ્રેટ સ્વરૂપે છે, ખાસ કરીને આપણે કહીશું તે મુજબ ધાત્વીય હાઇડ્રેટ સ્વરૂપે હોય, તો તે ધાત્વીય હાઇડ્રેટની અંદર આપણે એમનો ઓક્સિડેશન આંક માઇનસ વન ગણ્યો. અને જો સામાન્ય હાઇડ્રોજન સંયોજનો કે જેમાં આપણો હાઇડ્રોજન અધાતુ તત્વ સાથે જોડાયેલો હોય તો એમનો ઓક્સિડેશન આંક છે તે આપણે કેવો કન્સિડર કરશું? તો કે પ્લસ વન. ત્યાર પછી આજે હવે આપણે વાત કરીશું હેલોજન. તો હેલોજનમાં તો આપણને ખબર કે ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન, આયોડિન આ બધા આવશે. તો એ એક વસ્તુ ફિક્સ છે કે ફ્લોરિન જે છે તે આપણો અવલ કોષ્ટકનું સૌથી વધારે વિદ્યુતઋણ તત્વ છે. એટલે તે કોઈ પણ તત્વ જોડે હોય તો એનો ઓક્સિડેશન આંક હંમેશા આપણે માઇનસ વન જ લઈશું. એટલે કે ઓક્સિજનનો ફ્લોરિનનો હંમેશા કોઈ પણ સંયોજનોની અંદર એમનો ઓક્સિડેશન આંક છે તે માઇનસ વન લઈએ છીએ. જ્યારે હવે જે વાત કરવાની રીતે CL, Br અને H, હવે જે આપણે વાત કરવાની છે તે કોની? તો કે CL, Br અને H. તો CL, Br અને H સામાન્ય એમના જે હેલાઇડ સંયોજનો છે તે સામાન્ય હેલાઇડ સંયોજનોમાં તેમનો ઓક્સિડેશન આંક આપણે માઇનસ વન લઈએ. દાખલા તરીકે HCl, KBr, KI, તો આ બધા એને સામાન્ય હેલાઇડ સંયોજનો છે. તે બધા સામાન્ય હેલાઇડ સંયોજનોની અંદર આપણે એનો ઓક્સિડેશન આંક માઇનસ વન લઈએ છીએ. પરંતુ એ જ્યારે ત્રણ, એક તો આંતર હેલોજન સંયોજન સ્વરૂપે હોય અથવા તો તે ઓક્સો એસિડ સ્વરૂપે હોય અથવા તો ઓક્સો એનાયન સ્વરૂપે હોય, આ ત્રણ સ્થિતિની અંદર આપણે આજે છે કોની વાત કરીએ છીએ? આમની
તો CLBr I ની ઓક્સિડેશન સ્ટેટ છે તે કેવી હોય છે પોઝિટિવ પોઝિટિવ માં આપણે પ્લસ 1 પણ હોય પ્લસ 3 પણ હોય પ્લસ 5 પણ હોય અને પ્લસ 7 પણ હોય આટલી શક્યતા છે બરાબર છે હવે એના ઉદાહરણ આપણે આ ત્રણ વસ્તુ શું છે તે સમજીએ આંતર હેલોજન સંયોજન એટલે કે તેની અંદર છે તે માત્ર ને માત્ર હેલોજન જ હેલોજન આવેલા દાખલા તરીકે આપણે આજે ભણ્યા તે CLF3 આજે હું વાત કરું છું જે આંતર હેલોજન સંયોજન તો આ આંતર હેલોજન નું આપણે ઉદાહરણ લીધું CLF3 એમાં આપણે ક્લોરીન જો લઈએ તો ક્લોરીન ક્લોરીન નું આપણે કીધું હંમેશા -1 જ છે તો Cl વત્તા 3 ક્લોરીન આમના ઉપર કોઈ વિજભાર નથી એટલે આપણે 0 લખીએ ક્લોરીન પ્લસ 3 ક્લોરીન નો -1 ઇક્વલ ટુ 0 Cl બરાબર કેટલો થયો પ્લસ 3 આ -3 આ બાજુ હવે તો પ્લસ 3 થશે તો આંતર હેલોજન માં આપણે કીધું કે પ્લસ 3 પણ જોયું પછી આપણે બીજું એક ઉદાહરણ આપણે BrCl માં જોયું છે તે એટલે BrF5 તો અહીંયા પણ બ્રોમિન નો પ્લસ 5 પ્લસ 3 ત્રીજું આપણે જોયું કે IF7 જેમાં આયોડિન નો પ્લસ 7 પણ શક્ય બનશે એટલે એક તો આપણે કીધું કે જે આપણા આંતર હેલોજન સંયોજનો છે તે આંતર હેલોજન માં એનો પ્લસ 1 થી ચાલતો એમ જોવા જઈએ તો પ્લસ 1 પ્લસ 3 પ્લસ 5 પ્લસ 7 મેક્સિમમ છે તે આપણને જોવા મળે છે બરોબર મેક્સિમમ માં આપણે એની ઓક્સિડેશન અવસ્થા છે તે પ્લસ 7 સુધી જોવા મળે તો આ આપણે જોયું આંતર હેલોજન પછી આપણે કીધું કે ઓક્સો એસિડ શું છે તે સમજી લઈએ તો જ્યારે એસિડ સમૂહનો હાઇડ્રોજન એસિડ માટે જવાબદાર હાઇડ્રોજન જ્યારે OH સ્વરૂપે બરાબર OH સ્વરૂપે તો એને આપણે કહીએ છીએ ઓક્સો એસિડ સંયોજન દાખલા તરીકે હું લઉં HClO4 એમાં જો હું ક્લોરીન ની વાત કરું છું તો હાઇડ્રોજન નો અહીંયા પ્લસ 1 હશે ક્લોરીન નું શુદ્ધન પ્લસ 4 ઓક્સિજન નું -2 ઇઝ ઇક્વલ ટુ કોઈ બીજભાર નથી એટલે જો અનો પ્લસ 1 ક્લોરીન નો આપણે શુદ્ધન હવે x અહીંયા -8 બરાબર છે તો પ્લસ 1 પ્લસ x -7 બરાબર સોરી -8 પ્લસ 1 એટલે કે -7 x બરાબર શું થશે પ્લસ 7 x બરાબર શું થઈ તો કે પ્લસ 7 તો અહીંયા ક્લોરીન નો ઓક્સિડેશન આ પ્લસ 7 આ આપણું ઓક્સો એસિડ થયું આ જે છે તે આપણું શું છે ઓક્સો એસિડ એટલે આનું બંધારણ આવું છે Cl ઓએ તો એસિડિકતા માટે જવાબદાર આપણા હાઇડ્રોજન છે તે ઓક્સિજન સાથે જોડાયેલો છે એટલે આપણે એને કહીએ છીએ ઓક્સો એસિડ તો હવે HClO4 HIO3 આ બધા જે ફોર આયોડિક એસિડ આ બધા જે તેને ઓક્સો એસિડ કહે ઓક્સો એનાયન તો એચ દૂર કરી દીધું તો આના ઉપર શું આવે માઇનસ ચિહ્ન આવશે તો આ બન્યું ઓક્સો એનાયન તો અહીંયા હવે મારે શું થતું છે ગણતરી તો કે Cl વત્તા 4 ઓક્સિજન બરાબર આના ઉપર માઇનસ ચિહ્ન છે એટલે -1 તો પણ આપણો એસ થશે આ બાજુ -8 આવે તો પ્લસ 1 તો શું થઈ જશે પ્લસ 7 એની અંદર છે તે આપણે શું મળ્યું તો કે પ્લસ 7 જે છે તે પ્લસ 7 ઓક્સિડેશન અવસ્થા છે તે આપણને અહીંયા જોવા મળે છે બરાબર ને પ્લસ 7 ઓક્સિડેશન અવસ્થા છે તે અહીંયા આપણને જોવા મળી રહી છે તો આને આધારે આપણે એવું સ્પષ્ટ કહી શકીએ છીએ કે ભાઈ ઓક્સો એસિડ તેમજ ઓક્સો એનાયન સંયોજનો છે તેમાં હેલોજનનો જો પાછો સિમ્પલ આપણે Cl2 Br2 I2 F2 એ બધાનો ઓક્સિડેશન આ જે આપણે લઈએ છીએ ફ્લોરિનનો કોઈ પણ સંયોજનમાં આપણે ઓક્સિડેશન આ -1 ન જ લઈએ છીએ હવે જે વાત રહી તે Br Cl અને I તો સામાન્ય એમના જે હેલાઇડ સંયોજનો છે તે સામાન્ય હેલાઇડ સંયોજનોમાં
એમનો ઓક્સિડેશન આગ છે તે આપણે કેવો લઈએ, તો કે -1 લઈએ છીએ. પણ જે આપણા આંતર હેલોજન ઓક્સો એસિડ અને ઓક્સો એનાયન એ આપણે વાત કરી છે, તે બધામાં એનો ઓક્સિડેશન આગ +1 +3 +5 અથવા તો કેવો, તો કે +7 જે છે તે +7 છે તે શક્ય બને છે. તો આ આપણો જોયો ફિફ્થ રૂલ. ત્યાર પછી હું સેવન્થ રૂલ તરફ આપણે આગળ વધીએ છીએ. તો સેવન્થ રૂલ્સ આપણે જે જોવાના છે એની અંદર અહીં આપણે ડિસ્કસ કરશું કે ભાઈ હંમેશા કોઈ પણ સંયોજનોમાં રહેલા દરેક પરમાણુનો, બરાબર સમજો, કોઈ પણ સંયોજનોમાં રહેલા દરેક પરમાણુના ઓક્સિડેશન આંકનો બેઝિક સરવાળો કેવો થાય, તો કે 0 થાય, તટસ્થ ન હોય. દાખલા તરીકે હું વાત કરું છું H2O ની, તો અહીંયા હાઇડ્રોજનનો +1 પણ એને ગુણ્યા 2 એટલે +2 થશે. ઓક્સિજનનો ઓલરેડી -2 છે તો આ +2 -2 એટલે કેવો થઈ ગયો, 0 થઈ ગયો, બરાબર, કેવો થઈ ગયો, 0 થઈ ગયો છે. ધારો કે મારી પાસે BaO છે તો બેરિયમનો +2 ઓક્સિજનનો -2 કેવો થઈ ગયો, 0 થઈ ગયો. ધારો કે મારી પાસે HCl છે, હાઇડ્રોજનનો +1 Cl નો -1 કેવો થઈ ગયો, 0 થઈ ગયો. ધારો કે મારી પાસે NaH છે તો નાઇટ્રોજનનો +1 સોડિયમનો અને અહીંયા હાઇડ્રોજન છે ધાત્વી હાઇડ્રેટ છે એટલે -1 એ +1 -1 એટલે કેવું થઈ જશે, તો કે 0 થઈ જશે. તો આપણે કીધું તે બેઝિક સરવાળો એટલે આ બે છે તો આને બે વડે મલ્ટીપ્લાય કરીને આપણે કરવાનું, એને બેઝિક સરવાળો કહીશું આપણે. તો અહીંયા આપણે કહીશું કે કોઈ પણ તટસ્થ અણુની અંદર તેમાં રહેલા પરમાણુના ઓક્સિડેશન આંકનો બેઝિક સરવાળો છે તે કેવો થશે, તો કે એમનો બેઝિક સરવાળો છે તે 0 થાય છે, બરાબર. એમનો બેઝિક સરવાળો છે તે કેવો થતો હોય છે, તો કે 0 થતો હોય છે. જ્યારે કોઈ ઉપર, ધારો કે અણુ ઉપર વીજભાર હોય ત્યારે હંમેશા કોઈ અણુ ઉપરનો જે વીજભાર, અણુ ઉપરનો, પરમાણુ ઉપરનો નથી કહેતો, તો કોઈ અણુ ઉપર જો વીજભાર આવેલો હોય તો એ શું હશે, તો કે એમાં રહેલા દરેક આયનોના, મીન્સ દરેક પરમાણુના ઓક્સિડેશન આંકનો શું હશે, તે બેઝિક સરવાળો. દાખલા તરીકે હું કહું કે CO3 આપણે લઈએ તો કાર્બન છે તે આપણે એની +4 લઈએ છીએ, ઓક્સિજન અહીંયા -2 લઈએ, 3 -2 તો +4 -6 બરાબર શું થશે, તો કે -2. તો અહીંયા બેઝિક સરવાળો 0 થતો નથી એટલે આપણે એના ઉપર વીજભાર લખીએ -2. પણ હું CO2 લઈશ તો કાર્બનના +4 બે ઓક્સિજનના -2 તો +4 -4 એટલે 0 થઈ ગયું, બરાબર. તો આવા સંજોગોમાં એમનો ઓક્સિડેશન આંક છે તે આપણો અણુ ઉપર 0 છે પણ અહીંયા એનો બેઝિક સરવાળો 0 થતો નથી એટલે આપણે -2 લખીએ. એવી રીતે હું ફોસ્ફેટ PO4-3 લઈ લઉં તો ફોસ્ફરસનો +5 છે, ઓક્સિજનનો -4 એટલે કે +5 -1 બરાબર કેટલો થશે, તો કે -3 થશે. એટલા માટે આ PO4 જે છે તે PO4 ઉપર આપણે શું લખીએ છીએ, તો કે -3 લખીએ છીએ. આવી રીતે NH4+ આપણે લખીએ છીએ, તેમાં નાઇટ્રોજનનો -3 હોય, હાઇડ્રોજનનો +1 હોય એટલે 4 છે, તો -3 + 4 બરાબર કેટલા થશે, કે +1 એટલે આમના ઉપર છે કે આપણને શું મળે છે, તો કે +1 ઓક્સિડેશન આંક છે તે અહીંયા છે આપણને જોવા મળે છે. તો આ રીતનું આપણે એમનો ઉપરનો જે વીજભાર છે, પરમાણુ ઉપરનો જે વીજભાર છે, અણુ ઉપરનો, તે અણુ ઉપરનો વીજભાર એ શું છે, તો કે જે તે સંયોજનમાં રહેલા એમના જે કંઈ ઓક્સિડેશન આંક છે, પરમાણુનો બેઝિક સરવાળો છે,
જો ઝીરો થઈ જાય તો આપણે કોઈ વિચમાન દર્શાવવાની જરૂર નથી, અને જો ઝીરો ન થતું હોય તો એવા સંજોગોમાં આપણે પ્લસ અથવા તો માઇનસ જે કંઈ છે તે વિચમાન દર્શાવવું પડે છે. તો અહીંયા આપણે પાંચ કે છ નિયમને ફટાફટ આપણે જોઈ લઈએ. આ નિયમ આવડવા ખૂબ જ જરૂરી છે, અધરવાઇઝ તમને આગળ રેડોક્સ પ્રક્રિયાઓની અંદર કોઈ પણ વસ્તુનો ખ્યાલ નહીં આવે. ઓક્સિડેશન આગ જો આવડશે તો જ બીજું બધું આવડશે. હજી આપણે એને પ્રેક્ટિસ કરીશું, પહેલા આપણે નિયમો બરાબર સમજી લેવાના છે, પછી નિયમનો યુઝ કરીને આપણે એની પ્રેક્ટિસ. પહેલા નિયમમાં આપણે કીધું કે હંમેશા જે મુક્ત એટલે કે બિન સંયોજિત સંયોજનની અંદર રહેલો પરમાણુ છે તેનો ઓક્સિડેશન આગ હંમેશા શૂન્ય આપણે લઈએ છીએ. આ પહેલી વસ્તુ છે. બીજું આપણે કીધું કે સામાન્ય રીતે આપણે જો કોઈ એક પરમાણ્વીય આયન હોય તો તે આયન ઉપરનો જે વિજભાર છે પ્લસ હોય કે માઇનસ હોય તે વિજભાર છે તે તેમનો ઓક્સિડેશન આગ બને છે. આપણી બધી જ આલ્કલી ધાતુઓ છે તે બધી જ આલ્કલી ધાતુનો તેમના સંયોજનોમાં ઓક્સિડેશન આગ હંમેશા આપણે પ્લસ વન તરીકે છે તે કન્સિડર કરીએ છીએ. આપણી જે બધી આલ્કલાઇન અર્ધધાતુ તત્વો છે આપણા જે બધા જ આલ્કલાઇન અર્ધધાતુ તત્વો છે તે બધા જ આલ્કલાઇન અર્ધધાતુ તત્વોનો ઓક્સિડેશન આગ છે તે આપણો હંમેશા કેવો લઈએ છીએ તો કે પ્લસ ટુ લઈએ છીએ. એલ્યુમિનિયમ જે સંયોજનોમાં આવેલો છે તે એલ્યુમિનિયમનો ઓક્સિડેશન આગ તેના કોઈ પણ સંયોજનોમાં આપણે પ્લસ થ્રી લઈએ છીએ. આપણે જાણીતો જેનો ઓક્સિડેશન આગ છે તેનો ઉપયોગ કરીને જેનો ઓક્સિડેશન આગ જુદા જુદા હોય અથવા તો જાણીતા ન હોય તેનો શોધી શકીએ છીએ. એટલે આપણે આ બધા યાદ રાખવા જરૂરી છે. ઓક્સિજનના કિસ્સામાં આપણે એવું કીધું કે ઓ ટુ સામાન્ય ઓક્સિજન હોય તો એનો આપણે શૂન્ય લઈએ છીએ, તે ઓક્સાઇડ સ્વરૂપે હોય તો એનો આપણે માઇનસ ટુ લઈએ છીએ, તે જો આપણો ઓક્સાઇડ સ્વરૂપે હોય તો એનો આપણે માઇનસ ટુ લઈએ છીએ, જો તે પેરોક્સાઇડ એટલે કે ઓક્સિજન ઓક્સિજન સિંગલ બોન્ડ લિંકેજ જેને આપણે પેરોક્સાઇડ કહીએ છીએ તે જો પેરોક્સાઇડ સ્વરૂપે હોય તો તેને આપણે શું કહીએ છીએ તો કે તેને આપણે માઇનસ વન લઈએ છીએ, તે જો સુપર ઓક્સાઇડ સ્વરૂપે હોય તો સુપર ઓક્સાઇડ સ્વરૂપે હોય તો એમનો ઓક્સિડેશન આગ આપણે માઇનસ વન બાય ટુ લઈએ છીએ. એમનો ઓક્સિડેશન આગ આપણે કેવો લેશું તો કે માઇનસ વન બાય ટુ લઈએ છીએ. એ જો આપણો કીધું કે ફ્લોરિન સાથે સંયોજન હોય તો ઓક્સિજનનો પ્લસ વન અથવા તો પ્લસ ટુ લઈએ છીએ. હાઇડ્રોજનના સંદર્ભમાં એચ ટુ સ્વરૂપે હોય તો સોનિયમ, અધાતુ તત્વો સાથે હોય તો એચ પ્લસ વન, અને ધાતવીય હાઇડ્રેટ સંયોજનો છે તેમાં હાઇડ્રોજનનો માઇનસ વન આપણે લઈ લઈશું. ત્યાર પછી આપણે કીધું કે હેલોજનની વાત કરી તો હેલોજનમાં ફ્લોરિન છે તેનો બધા જ સંયોજનોમાં માઇનસ વન જ હોય છે. તો ફ્લોરિન સિવાયના જે ક્લોરિન બ્રોમિન આયોડિન છે તેમનો સામાન્ય હેલાઇડ સંયોજનો છે તે સામાન્ય હેલાઇડ સંયોજનોમાં કેટલો હશે કે માઇનસ વન, પરંતુ આંતર હેલોજન ઓક્સો એસિડ અથવા તો ઓક્સો એનાઇન સંયોજનો જે છે તેમની અંદર એમનો ઓક્સિડેશન આગ છે તે કેવો હશે તો કે પ્લસ વન પ્લસ થ્રી પ્લસ ફાઈવ પ્લસ સેવન. એનું કારણ છે તો કે સીએલ બીઆર અને આઈ કરતા આપણો ઓક્સિજન છે તે કેવો છે વધારે વિદ્યુત ઋણ છે, એટલે એમની સાથે ઓક્સિજનનો માઇનસ ટુ લેવો પડશે અને એને આધારે આપણે સીએલ બીઆર આઈનો કેવો આવશે પ્લસ આવશે, બરાબર, કેમ કે એમના કરતા તે વધારે વિદ્યુત ઋણ છે એટલા માટે. ત્યાર પછી આપણે લાસ્ટ રૂલ્સની અંદર હંમેશા બધા જ પરમાણુના ઓક્સિડેશન આંકનો બેઝિક સરવાળો જે તે અણુમાં કેવો થશે તો કે શૂન્ય થશે, અને તે શૂન્ય થાય છે એટલા માટે આપણે એને લખવાની જરૂર નથી, પણ જ્યાં બેઝિક સરવાળો શૂન્ય નથી થતો તેના ઉપર તેટલો આપણે અહીંયા આપણે કીધું તે રીતનો શું દર્શાવીએ છીએ તો કે વિજભાર છે તે દર્શાવવાનો રહે છે. એટલે ખાસ કરીને આપણે આના ઉપર એવું એક કન્ક્લુઝન કાઢી શકીએ કે જે આપણી ધાતુઓ છે તે ધાતુઓ છે તેનો ઓક્સિડેશન આગ મોટા ભાગે કેવો હોય છે
તો કે પોઝિટિવ હોય છે, ધાતુઓના ઓક્સિડેશન હંમેશા પ્લસ હોય છે, અને અધાતુઓ છે તેનો મોટા ભાગે કેવો હોય છે, નેગેટિવ ઓક્સિડેશન આંક હોય છે તેવું આપણે છે તે કહી શકીએ. બરોબર છે, આ એક વસ્તુ. સેકન્ડ થિંગ ની અંદર આપણે દર્શાવી શકીએ કે જે આપણી સંક્રાંતિ ધાતુ તત્વો છે, એટલે કે સ્કેન્ડિયમ, ટિટેનિયમ, વેનેડિયમ, ડી વિભાગના તત્વો જેને આપણે કહીએ છીએ, તે સંક્રાંતિ ધાતુ તત્વોના ઓક્સિડેશનના વેરિયેબલ છે. વેરિયેબલ એટલે કે બદલાયા કરે તેવા પ્રકારના છે, એટલે કે એક કરતા વધારે હોય છે. બરોબર, એક કરતા દાખલા તરીકે એફી છે તો એનો એફી પ્લસ ટુ પણ હોય, પ્લસ થ્રી પણ હોય. બરોબર, એટલે એક કરતા વધારે ઓક્સિડેશન અવસ્થાઓ શક્ય છે. કયા સંદર્ભમાં? તો કે સંક્રાંતિ ધાતુઓ છે તેના સંદર્ભમાં. બાકી જે આપણા પ્રતિનિધિ તત્વો છે, પ્રતિનિધિ તત્વો એટલે તમે જાણો છો કે એસ વિભાગના તત્વો અને પી વિભાગના તત્વો. તો સામાન્ય રીતે પ્રતિનિધિ તત્વો જે છે તેની અંદર આપણે વાત કરીએ તો જે તે સમૂહ અને એની આપણે ઉચ્ચ ઓક્સિડેશન સ્ટેટ, તો પ્રથમ અને દ્વિતીય સમૂહ આપણો જે છે, પ્રથમ સમૂહ અને દ્વિતીય સમૂહ જે આપણો છે, પ્રથમ સમૂહની અંદર એનો ઉચ્ચ ઓક્સિડેશન આંક એના જે સમૂહ નંબર છે તે જોવા મળે છે, એટલે આપણે પડી ગયા કે આલ્કલીમાં પ્લસ વન હોય પહેલો સમૂહ એટલે આલ્કલી ધાતુ, બીજો સમૂહ એટલે આલ્કલાઇન અર્થ ધાતુ. પછી આવી જાય પી વિભાગના તત્વો. વચ્ચે ડી વિભાગમાં તો આપણે કીધું કે એની ઓક્સિડેશન આંક જુદા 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 હોય છે. ત્યાર પછી પી વિભાગના તત્વો, પ્રતિનિધિ તત્વોમાં આપણે બંને લઈએ છીએ એસ વિભાગના તત્વો અને પી વિભાગના તત્વો. પી વિભાગના તત્વો કેટલા સ્તંભનો સમૂહથી ચાલુ થશે? તો કે 13માં સ્તંભ. તો એમાં સામાન્ય રીતે એનો સમૂહ નંબર માઇનસ આપણે 10 કરીએ, સમૂહ નંબર માઇનસ 10 કરીએ અને જે જવાબ મળે તે એની ઉચ્ચ ઓક્સિડેશન અવસ્થા હોય. દાખલા તરીકે 13 માઇનસ 10 એટલે પ્લસ 3, 14 માઇનસ 10 એટલે પ્લસ 4, 15 માઇનસ 10 એટલે પ્લસ 5, પ્લસ 6 અને જુદી જુદી ઓક્સિડેશન અવસ્થા એટલે એમાં આપણે ફિક્સ ના કરી શકીએ. પણ જે પ્રતિનિધિ તત્વો છે એસ વિભાગ અને પી વિભાગના તત્વો, એની અંદર એમનો ઉચ્ચ ઓક્સિડેશન, મહત્તમ ઓક્સિડેશન અવસ્થા છે તે એના સમૂહ નંબર એસ વિભાગમાં એનો જે સમૂહ નંબર છે તે જેની ઉચ્ચ ઓક્સિડેશન અવસ્થા બને છે. પરંતુ જે પી વિભાગ છે તે પી વિભાગમાં એમનો જે ઉચ્ચ ઓક્સિડેશન આંક છે તે એના સમૂહ નંબર માઇનસ આપણે શું કરીશું? તો કે 10 એટલે કે 10 કરીશું અને જે જવાબ મળશે તે આપણે એનો શું બનશે? તો કે ઉચ્ચ ઓક્સિડેશન આંક જે છે તે આપણને મળશે. બરાબર, તે આપણને અહીંયા મળશે. તો અહીંયા આપણે આ ઓક્સિડેશન આંક કઈ રીતનો શોધી શકીએ, એમના જે જુદા જુદા નિયમો છે આ નિયમોનો અભ્યાસ છે તે કર્યો છે, હવે આપણે એને એપ્લાય કરવા માટેનો પ્રયત્ન છે તે કરીશું.